નમસ્કાર મિત્રો, અમારી ચેનલ લીલા જયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના કોર્ન પકોડા બનાવવાની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। તો કોર્ન પકોડા બનાવવા માટે મેં અહીં લીધા છે 5 મકાઈના દોડા। આ મકાઈના દાણા એકદમ મીઠા છે અને કૂણા પણ છે। પછી 5 થી 6 ટેબલસ્પૂન કોર્નફ્લોર પાવડર, તમે બેસન અથવા મેદાનો ઉપયોગ પણ કરી શકો છો। પછી 1 ટીસ્પૂન આદુની પેસ્ટ, 2 થી 3 લીલા મરચાંની પેસ્ટ, 2 ટેબલસ્પૂન લીલા ધાણા, 1 ટીસ્પૂન ધાણા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન લાલ દળેલું મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂરત પડે તો પાણીનો ઉપયોગ કરીશું। તો સૌથી પહેલાં આપણે મકાઈના ડોડા લઈશું અને તેને છીણી લઈશું। આ રીતે તેને બધી બાજુથી ફેરવીને છીણીશું। તો આપણે બધા જ મકાઈના દોડા છીણી લીધા છે। છીણ ઉપરથી જોઈ શકો છો કે પાણીનો ઉપયોગ કરવો નહીં પડે। હવે આપણે એક બાઉલ લઈશું, તેમાં મકાઈની છીણને કાઢી લઈશું। પછી તેમાં કોર્નફ્લોર નાખીશું, આદુની પેસ્ટ નાખીશું, લીલા મરચાંની પેસ્ટ નાખીશું, ધાણા જીરાનો પાવડર નાખીશું, લાલ દળેલું મરચું નાખીશું, લીલા ધાણા નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું। તો આપણે તેને બરાબર મિક્સ કરી લીધું છે। હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું, તેમાં તેલ ગરમ કરવા માટે નાખીશું। તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું। પછી તેમાં થોડું થોડું મિશ્રણ નાખીને ભજીયા તળીશું। તેને થોડી વાર માટે તળાવવા દઈશું। થોડી વાર પછી તેને ફેરવીને તળીશું। આપણા કોર્ન પકોડા બરાબર તળાઈ ગયા છે, તેને બહાર કાઢી લઈએ। એ જ રીતે આપણે બધા જ કોર્ન પકોડા તળી લઈશું। આપણા સરસ મજાના કોર્ન પકોડા સર્વ કરવા માટે તૈયાર છે। આ કોર્ન પકોડાને તમે ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ સાથે ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।